વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ। આજે આપણે ગાંઠિયા બનાવીશું। આજે આપણે ગાંઠિયા ફૂલવાળા બનાવીશું। ફૂલવાળા એટલે કે જે 3 ઘીસીવાળા બને છે એ રીતના બનાવીશું। આ ગાંઠિયા આપણે પહેલાના જમાનામાં દાદીમાં બનાવતા એ રીતથી બનાવીશું। તો તેના માટે અહીંયા મેં 1 કિલો ગાંઠિયાનો લોટ લીધેલો છે, 2 ટેબલસ્પૂન મિક્સ ગાંઠિયાનો મસાલો, જેમાં મરી પાવડર, સોડા અને અજમો લીધેલા છે। ગાંઠિયાના લોટ બાંધવા માટે, મોણ દેવા માટે અને તળવા માટે તેલ લઈશું અને જરૂર પ્રમાણે પાણી। તો ચાલો પહેલા આપણે લોટ બાંધીને તૈયાર કરીશું। પહેલા આપણે ગાંઠિયાના લોટને સાળીને તૈયાર કરીએ। તો તેના માટે એક મોટી કાથરોટ લીધેલી છે, લોટ સાળવાનો ચાયણો લીધેલો છે, તેમાં થોડો થોડો લોટ નાખી ચાળીને તૈયાર કરી લઈએ। આ જ રીતે આપણે બધો જ લોટ સાળીને તૈયાર કરીશું। હવે આપણો આ લોટ દળાઈને તૈયાર છે, તેમાં આપણે મિક્સ મસાલો નાખીશું, જેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખેલું છે, અજમો, ખાવાના સોડા, હિંગ અને મરી પાવડર નાખેલો છે। તો આ બધો જ મસાલો 2 ટેબલસ્પૂન છે તે નાખીશું। હવે તેમાં આપણે મોણ માટે તેલ નાખીશું। અત્યારે મેં 1 કિલોમાં 200 ગ્રામ જેટલું મોણ નાખેલું છે। બધું જ હાથથી બરાબર મિક્સ કરીશું। આ રીતે તેલ અને લોટ બધું જ બરાબર મિક્સ કરી લઈશું, જેથી બરાબર મોણ દેવાઈ જાય। હવે તેમાં જરૂર પ્રમાણે પાણી નાખતા જઈશું અને તેનો લોટ બાંધીને તૈયાર કરી લઈએ। થોડું થોડું પાણી નાખી મિક્સ કરતા જઈએ। આ રીતે લોટ આપણે થોડો કઠણ બાંધીશું પહેલા, ત્યારબાદ તેને ઢીલો કરવાનો છે, એટલે આ રીતે જ કઠણ લોટ બાંધીને તૈયાર કરીશું। આ રીતે થોડોક લોટ અલગ કરી તેમાં પાણી નાખી અને તેને થોડો ઢીલો કરીશું। આ જ રીતે તેને બરાબર ફીણીને તૈયાર કરીશું, જેથી ગાંઠિયા એકદમ પોચા બનીને તૈયાર થશે। આ જ રીતે આપણે થોડું થોડું પાણી નાખી અને લોટને એકદમ સરસ રીતે ઢીલો કરીને તૈયાર કરીશું। આ રીતે ફીણતા જઈશું, જેથી લોટ એકદમ મુલાયમ સોફ્ટ બનીને તૈયાર થશે, જેથી ગાંઠિયા પણ એકદમ પોચા તૈયાર થાય છે, સોફ્ટ બને છે। તો આ જ રીતે આપણે બધા જ લોટ તૈયાર કરીશું। આ જ રીતે કરીશું। આ રીતે એક લોટ તૈયાર થઈ જાય ત્યારબાદ આપણે બીજો લોટ એ જ રીતે લેતા જઈશું અને આવી રીતે બધા લોટને ફીણીને તૈયાર કરી લેવાનો છે। તો આપણે તૈયાર કરી લઈએ। આ રીતે આપણે બધો જ લોટ એકદમ સરસ રીતે ઢીલો કરી નાખ્યો છે અને સરસ ફીણીને તૈયાર કરી લીધેલો છે। તો લોટ આપણો તૈયાર છે, તેલ પણ ગરમ થવા માટે મૂકી દીધેલું છે। આ રીતે ગાંઠિયા બનાવવા માટે જારો લીધેલો છે, તેને તેલ લગાવી તૈયાર કરી લેવો। તો આપણે તેલ લગાવી દઈએ। આ રીતે આપણે પાછળ જ તેલ લગાવીશું, એક સાઈડ તેલ લગાવી તૈયાર કરીશું। આ રીતે આપણે આખા જારામાં તેલ લગાવી તૈયાર કરી લઈએ। હવે આ જારો તેલ લગાવીને તૈયાર છે। હવે તેલ ગરમ થઈ ગયું છે, ગાંઠિયા બનાવીશું। તો જારા ઉપર આ રીતે લોટ મૂકેલો છે અને આપણે સાણસીથી કડાઈને પકડી પણ રાખીશું, જેથી ફરે નહીં। આ રીતે એકદમ ધીરેથી ગાંઠિયા બનાવવા। જ્યારે આ રીતે જારાથી ગાંઠિયા બનાવીએ ત્યારે આ રીતે સાણસીથી પકડી રાખવું, જેથી આ કડાઈ હલે નહીં। થોડા ગાંઠિયા નીચેથી શેકાય એટલે તેને પલટાવી લઈશું। આ રીતે ગાંઠિયાને આપણે બંને સાઈડ તળીને તૈયાર કરીશું। ગાંઠિયાને આપણે ફૂલ ગેસ પર જ તળીને તૈયાર કરીશું, જેથી તે એકદમ સરસ રીતે ફૂલીને ઉપર આવી જાય અને સરસ રીતે તળાઈને તૈયાર થાય। આ ગાંઠિયા તળાઈને તૈયાર છે, તેને આપણે એક પ્લેટમાં લઈ લઈએ। આ ગાંઠિયા બનાવતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે, તે કડાઈને આપણે સાણસીથી પકડીને જ રાખવી, જેથી કડાઈ ફરે નહીં। એ જ રીતે આપણે બીજા પણ બનાવીને તૈયાર કરીશું। એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી
તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં. આ ગાંઠિયાને તમને વધારે મસાલો ગમતો હોય તો તમે વધારે પણ નાખી શકો છો. આ ગાંઠિયા પણ આપણા તળાઈને તૈયાર છે, બહાર લઈ લઈએ. આ જ રીતે આપણે બાકીના ગાંઠિયા પણ તળીને તૈયાર કરીશું. હવે આપણે બધા જ ગાંઠિયા બનીને તૈયાર છે, તો તમે પણ આ મેથડથી ગાંઠિયા જરૂરથી બનાવજો. આ ગાંઠિયા બનાવવામાં ફક્ત લોટ બાંધીએ ત્યારે ધ્યાન રાખવાનું, લોટ પહેલાં આપણે થોડો કડક બાંધીશું. ત્યારબાદ લોટને આપણે થોડું થોડું પાણી નાખી અને તેને ફીણીને એકદમ ઢીલો કરીશું, જેથી ગાંઠિયા એકદમ પોચા બનશે અને એકદમ વ્હાઈટ બને છે. તો તમે પણ આ રીતથી ગાંઠિયા જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.